મિત્રો ડેમોમાં સ્ટેટસ જોયું એવું સ્ટેટસ બનાવવા માટે તમે અમારી यूट्यूब ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો। सब्सक्राइब करो पहले, हाँ जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। लाल कलर का बटन नहीं से दबाओ, जल्दी दबाओ। મિત્રો એના માટે તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવું તો અલાઇટ મોશન તમને પ્લે સ્ટોર ઉપરથી મળી જશે મિત્રો, તમે ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું થશે મિત્રો। અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કર્યા પછી મિત્રો તમારે પ્રોજેક્ટ ફાઇલમાં આવી જાવ। પ્રોજેક્ટ ફાઇલમાં આવ્યા પછી મિત્રો એના બીટમાર્ક પ્રોજેક્ટ છે શેક ઇફેક્ટ અને પીએનજી આ ત્રણે અહીંયા વેરીફાઈ કરી લેવાનું મિત્રો। ત્રણેયની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે મિત્રો। હવે શું કરશું, આપણે બીટમાર્ક પ્રોજેક્ટ કંઈક આ પ્રમાણે ખોલી દેવાનું થશે મિત્રો। બીટમાર્ક પ્રોજેક્ટ ખોલશું એટલે અહીંયા આપણે બીટ સેટિંગ કરેલા છે, આપણે શું કરવું પ્લસ વાળા આઇકન પર ક્લિક કરી લેવાનું થશે, મીડિયા પર જવાનું થશે મિત્રો અને ઓલ સિલેક્ટ કરશો એટલે તમારી ફાઇલો ખુલી જશે। તમારા જે પણ ફાઇલમાં ફોટો હોય ત્યાંથી આપણે ફોટો લઈ લેવાનો થશે મિત્રો। તો આ પ્રમાણે તમારી ફાઇલ ખુલી જશે મિત્રો। ફરી શું કરીશું, આ પ્રમાણે ફોટો લેવાનો થશે મિત્રો। ફોટો લીધા પછી ઉપર ખૂણામાં 3 ડોટ પર ક્લિક કરી લેવાનું અને 5મા નંબર પર ફિલ કોમ્પ્રોમિશન એરિયા પર ક્લિક કરશું એટલે આપણો ફોટો કંઈક આ પ્રમાણે ફૂલ સાઇઝમાં થઈ જશે મિત્રો। ફરી શું કરશું, આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું અને અહીંયા ક્લિક કરશું એટલે આપણો ફોટો આ પ્રમાણે એન્ડ સુધી લાગી જશે મિત્રો। હવે શું કરશું, આગળ આવી જશું અને ફોટા પર ક્લિક કરશું અને મૂવ એન્ડ ટ્રાન્સફર પર ક્લિક કરી લેવાનું થશે મિત્રો આ પ્રમાણે। હવે એ કર્યા પછી મિત્રો આપણે શું કરીશું, જે આ ફોટો છે એને આમ ખસેડવાનું થશે મિત્રો। તમે જોઈ શકો છો અહીંયાથી આમ આ ફોટાને અહીંયા નીચેથી ખસેડવાનું થશે મિત્રો। અહીંયાથી તમે જોઈ શકો છો જે દેખાય ને અહીંયાથી આપણે કંઈક આ પ્રમાણે એને એડજસ્ટ કરી લેવાનું થશે આ। હવે શું કરશું, અહીંયા પ્લસવાળા આઇકન મળશે મિત્રો, એના પર આપણે ક્લિક કરી લઈશું કંઈક આ પ્રમાણે અને આગળ આવી જઈશું મિત્રો આ પ્રમાણે। આપણે કેટલા સેકન્ડ તક અહીંયા સુધી આવી જાઉં 10 સેકન્ડ। હવે શું કરશું, એને પાછા આ પ્રમાણે અહીંયા રોટેટ કરી દઈશું મિત્રો આ પ્રમાણે, આને આ બાજુ લઈ લઈશું। અહીંયાથી તમે જોઈ શકો છો જે છે ને અહીંયાથી આપણે ખસેડવાનું થશે મિત્રો, આટલો જ લઈ લઈશું। હવે શું કરશું, આગળ ફરી આવતા રહીશું મિત્રો આ પ્રમાણે અને અહીંયા સુધી આવી જઈશું, અહીંયા 25 સુધી અને પાછો આને આમ ખેંચીને લઈ જવાનું છે મિત્રો। અહીંયા તમે જોઈ શકો છો આ પ્રમાણે ફોટો આપણે આમ તેમ ખેંચવાનો થશે મિત્રો। આ પ્રમાણે ખેંચી લીધું મિત્રો અહીંયા સુધી। હવે એન્ડમાં આવી જવાનું અને આને પાછો આમ ખેંચી લેવાનું થશે મિત્રો। હા અહીંયાથી તમારે અહીંયા જ આ બધું કરવાનું થશે મિત્રો, જે ખાનું દેખાય એનામાં બસ આ પ્રમાણે આપણે કરી લઈશું તો તમે જોઈ શકો છો આપણો ફોટો કંઈક આ પ્રમાણે લાગી જશે મિત્રો। હવે શું કરીશું, આપણે અહીંયાથી બેક જશું, ફોટાનું કામ પતી ગયું છે મિત્રો। હવે પીએનજી ઇમેજ કંઈક આ પ્રમાણે ખોલી લેવાનું થશે મિત્રો। પીએનજી ઇમેજ ખોલશું એટલે તીરની બાજુમાં નાનો પ્લસ છે એના પર આપણે ક્લિક કરશું અને અહીંયાથી સિલેક્ટ ઓલ કરી લઈશું મિત્રો। આપણે 3 લેયર સિલેક્ટ કરી લેવાનું થશે મિત્રો। નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું એટલે ત્રીજા નંબર ઉપર છે ને અહીંયા કોપી ઇફેક્ટ મળી જશે મિત્રો। આ પ્રમાણે કોપી લેયર થઈ ગઈ મિત્રો। હવે શું કરશે, બેક જશું અને બીટમાર્ક પ્રોજેક્ટ કંઈક આ પ્રમાણે ખોલી લેવાનું થશે મિત્રો। બીટમાર્ક પ્રોજેક્ટ ખોલશું એટલે તીરની બાજુમાં નાનો પ્લસ છે એના પર પાછા ક્લિક કરશું અને ચોથા નંબર પર પેસ્ટ 3 લેયર કરી લઈશું આ પ્રમાણે। લેયર આપણે અહીંયા સુધી છે, આપણે એન્ડ સુધી લઈ લેવાનું થશે મિત્રો। વિડીયોની એન્ડમાં જતા રહીશું અને આ પ્રમાણે પહેલા નંબર પર જે આંખની બાજુમાં દબાઈ રાખશું આ પ્રમાણે ટીક થઈ જશે। મેન 3 આપણે સિલેક્ટ કરી લેવાનું અને ક્લિક કરશું એટલે આ પ્રમાણે એન્ડ સુધી લાગી જશે મિત્રો આ પ્રમાણે। હવે શું કરીશું, અંદર બેક જશું, બેક ગયા પછી મિત્રો શેક ઇફેક્ટ બાય સુનિલ એડિટિંગ પર ક્લિક કરી લેવાનું આ પ્રમાણે। ક્લિક કરશું એટલે તીરની બાજુમાં નાનો પ્લસ છે એના પર આપણે ક્લિક કરશું અને અહીંયાથી પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું આ પ્રમાણે। તો અહીંયાથી સિલેક્ટ આપણી બધી લેયર થઈ ગઈ મિત્રો। પાછો એના પર આપણે ક્લિક કરી લેવાનું નાના પ્લસ ઉપર અને અહીંયાથી કોપી 112 લેયર કરી લેવાનું મિત્રો। 112 લેયર આપણે અહીંયાથી કોપી લેયર કરી લેવાનું। આ પ્રમાણે આપણી લેયર કોપી થઈ ગઈ મિત્રો। અહીંયાથી બેક જશું, બેક ગયા પછી મિત્રો બીટમાર્ક પ્રોજેક્ટ કંઈક આ પ્રમાણે ખોલી લેવાનું થશે મિત્રો। બીટમાર્ક પ્રોજેક્ટ ખોલશું એટલે એકવાર આપણે તીર ઓપ્શન પર ક્લિક કરી લેવાનું અને પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું એટલે અહીંયા ચોથા નંબર પર પેસ્ટ 112 લેયર આ પ્રમાણે આપણી લેયર પેસ્ટ થઈ જશે મિત્રો। તમે જોઈ શકો છો મિત્રો। શું કરશું મિત્રો, ફાઇનલી આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું મિત્રો। એને ગેલેરીમાં સેવ કરવા માટે આપણે શું કરીશું, ઉપર તીરવાળા ઓપ્શન પર ક્લિક કરશું અને અહીંયાથી એને એક્સપોર્ટ કરી લઈશું મિત્રો આ પ્રમાણે। તો ફાઇનલી આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો। આજના માટે આટલું જ છે। હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।